विશાળ દરિયા કિનારો ધરાવતા સુરતમાં હવે ક્રુઝની નવી શરૂઆત થઈ રહી છે ત્યારે સુરતીઓને દરિયા કિનારે જ નહીં પરંતુ દરિયાની અંદર રહેવાનો પણ મોકો મળશે હજીરાથી દીવ વચ્ચેની ક્રુઝ શરૂઆત કરાઈ છે 300 લોકોની કેપેસિટી ધરાવતા ક્રુઝની હજીરાથી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા લીલી ઝંડી અપાઈ છે લક્ઝરીસ ક્રુઝમાં આનંદ પ્રમોદ માટેની વ્યવસ્થાઓ પણ છે સૌરાષ્ટ્ર પહોંચતા તેને 13-14 કલાકનો સમય થશે મુસાફરી સાથે પાર્ટીનો આનંદ માણી શકાય તેવી વ્યવસ્થાઓ પણ છે સુરતીઓ માટે ટુરિઝમનું નવું ડેસ્ટિનેશન બની રહેશે તેમ માંડવિયાએ વધુમાં જણાવ્યું હતું સુરતથી દીવ વચ્ચે ક્રુઝ સેવાની વર્ચ્યુઅલ શરૂઆત કેન્દ્રીય પોર્ટ્સ શિપિંગ અને વોટરવેઝ મંત્રી મનસુખ માંડવિયાએ કરાવી છે હજીરા દીવની સર્વિસ સાથે ખાસ સુરતીઓ દરિયાઈ મુસાફરીનો આનંદ માણી શકે માટે હજીરાથી હજીરાઈ હાઈ સી ટ્રીપની શરૂઆત થઈ છે જેની કેપેસિટી 300 પેસેન્જરની છે હજીરાથી દીવ પહોંચાડવા માટે ક્રુઝને 13-14 કલાકનો સમય લાગશે ક્રુઝની 900 રૂપિયાની ટિકિટ સાથે ફૂડનો પણ સમાવેશ થયો છે વીઆઈપી લાઉન્જમાં અનલિમિટેડ ફૂડ અને શિપના તમામ ભાગોમાં ફરવા માટેનું ભાડું 3000 રૂપિયા થયું છે આ ટ્રીપની એન્ટ્રી ભાડા ઉપરાંત લેવાશે હજીરા દીવ વચ્ચે શરૂ થનારી ક્રુઝમાં 16 જેટલી કેબિનો છે જે મુસાફરો એકલા માટે અથવા તો બે વ્યક્તિ માટે બુક કરાવી શકે છે ક્રુઝમાં ગેમિંગ લાઉન્જ વીઆઈપી લાઉન્જ એન્ટરટેઇન્ડ ઓન ડેક પણ રહેશે આ ગેમિંગ લાઉન્જમાં ગેમ રમવા માટે કેબિન બુક કરાવનાર મુસાફરને સિંગલ વ્યક્તિ માટે 500 કોઈન અને બે મુસાફરો વચ્ચે 1000 રૂપિયા કોઈન આપવામાં આવશે આ સાથે હજીરા દીવ વચ્ચે શરૂ થનારી ક્રુઝમાં એન્ટ્રી માટે QR કોડનો પણ ઉપયોગ કરાશે વિઝિટર અને ગેસ્ટ એટલે કે પેસેન્જર્સ માટે અલગ અલગ કોડ રહેશે ફક્ત ગેસ્ટ જ ક્રુઝમાં મુસાફરી કરી શકશે વિઝિટરો ક્રુઝ ઉપડતાની સાથે જ ટર્મિનલ છોડવાનું રહેશે અને દરિયાઈ પ્રવાસન અંગે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈએ જણાવ્યું કે દરિયામાં વિશાળ સંભાવનાઓ છે પ્રવાસનથી લઈ અનેક વ્યવસાય માટે ઉપયોગી છે ત્યારે દરિયાઈ માર્ગ ઓછો ખર્ચ અને સમયનો પણ બચાવ થઈ રહ્યો છે કુદરતે ભારતને અને ગુજરાતને વિશાળ દરિયા કિનારાઓની ભેટ આપી છે ત્યારે આ દરિયામાંથી વિકાસની નવી નવી તકો શોધીને લોકોના ઉપયોગમાં આવે એ માટે સરકાર દ્રઢ નિશ્ચયી છે અગાઉ રોરો ફેરી અને રોપેક્સ બાદ આ એક નવું નજરાણું શરૂ કરાયું છે જે લોકોને ખૂબ ઉપયોગી સાબિત થશે ये जो क्रूज सर्विस आज शुरू की गई है माननीय मंत्री जी से मनसुख भाई के द्वारा ये एक कोस्टल टूरिज्म की दिशा में एक बहुत बड़ा कदम है SR हजीरा टर्मिनल और हम दोनों एक साथ मिलकर एक नई शुरुआत कर रहे हैं और मुझे लगता है कि हमारे जो प्रधानमंत्री जी का जो स्वप्न है उस दिशा में एक कदम है हमारी सरकार जो कोस्टल टूरिज्म को बढ़ावा दे रही है उसमें हमारा एक छोटा सा प्रयास है और आप सबकी सहायता से सहयोग से ये सफल होगा दिस विल बी अ ग्रैंड सक्सेस अंदर आप सफर कीजिए आनंद उठाइए फिर हमसे सवाल पूछिए मुझे लगता है फिर आपको सवाल नहीं पूछना पड़ेगा बहुत उत्साहित हैं मैं और मेरी पूरी टीम है बहुत उत्साहित हैं हमने बहुत शौक से और बहुत उत्साह से ये टर्मिनल बनाया था कोविड के कारण ये टर्मिनल थोड़ी देर के लिए बंद करना पड़ा लेकिन आज इसको रीलॉन्च करने में जो उत्साह था उसका डबल उत्साह है और ये क्योंकि पहली बार ऐसी कनेक्टिविटी है सूरत से दीव के लिए सो उसकी वजह से वी आर वेरी एक्साइटेड एंड वी आर वेरी वेरी होपफुल दैट दिस विल बिकम अ ग्रैंड सक्सेस देखिए ये क्रूज वी हैव स्टार्टेड ओके वी हैव स्टार्टेड दिस क्रूज टू ऑपरेट बिटवीन सूरत एंड दीव द इंटेंशन इज टू कैरी पैसेंजर्स हु इंटरेस्टेड टू सी दीव और नियर बाई प्लेसेस लाइक सोमनाथ और द्वारका इट कैन कैरी 300 पैसेंजर्स सिटिंग पैसेंजर्स इट बी एन ओवरनाइट जर्नी and once they reach Diu, it'll the arrangements for disembark the passenger, take them a bus to Somnath. But those who wish to spend the day in Diu can do so. And people who after returning from Diu from Somnath will be brought back the next morning. Bureau report, Channel Eyewitness, Surat.